નમસ્તે મિત્રો, વેલકમ ટુ મિતાસ કિચન. સ્વાગત છે તમારું તમારી રસોઈમાં. તો આજની આપણી રેસીપી છે સોજીનો શીરો. તો આજે આપણે બનાવીશું સોજીનો શીરો. તો એના માટે આપણે ગેસ પર કઢાઈ મૂકી દીધી છે. કઢાઈ સહેજ ગરમ થશે એટલે આપણે એમાં ઘી મૂકીશું. તો અહીંયા મેં હાફ કપ ઘી લીધું છે. તો હવે આપણે એડ કરીશું હાફ કપ સોજી અને આપણે ગેસ ધીમો રાખવાનો છે અને આપણે એને શેકી લઈશું. મીડિયમથી થોડો ધીમો ગેસ રાખવાનો છે. તો સોજી શેકાય ત્યાં સુધી આપણે બીજા ગેસ ઉપર દૂધ ગરમ કરવા મૂકી દઈશું. દૂધ ગરમ થશે એટલે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો સોજી શેકાવાની એકદમ તૈયાર છે. ઓલમોસ્ટ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે. આપણે ગેસ એકદમ ધીમો કરી દીધો છે. દૂધ પણ ગરમ થઈ ગયું છે. એમાં આપણે હાફ કપ ખાંડ એડ કરી દઈશું દૂધમાં. તો સૂજી આપણી શેકાઈ ગઈ છે અને એની સુગંધ પણ આવવા માંડી છે અને એનો કલર બી ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો સોનેરી ગોલ્ડન થઈ ગયો છે. તો આપણી સોજી શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઘી પણ બહાર આવી ગયું છે. તો હવે આપણે એડ કરીશું જે આપણે દૂધ ગરમ કરવા મૂક્યું હતું એ દૂધ આપણે ગેસ ધીમો કરી દઈશું. દૂધમાં જ આપણે ખાંડ એડ કરી દીધી છે. તો ધીમે ધીમે આપણે હલાવતા જઈશું અને આપણે દૂધ એડ કરીશું. ગેસના મીડિયમથી થોડો ઓછો રાખીશું અને સતત આપણે એને હલાવીશું જેથી કરીને દૂધ નીચે ચોંટી ના જાય. આપણે એડ કરી દઈશું ઇલાયચી. આપણે એમાં એડ કરીશું 8 થી 9 કિસમિસ અને 3 થી 4 બદામ આપણે જેના પીસ નાના કરી લીધેલા છે. તો આપણે એડ કરી દઈશું. તો ધીમે ધીમે દૂધ બધું બળવા માંડ્યું છે. તમે જોશો કે ઘટ્ટો થવા માંડ્યો છે. આપણો શીરો રેડી છે. એ હવે પેનની સાઈડ છોડવા માંડ્યું છે. તમે જોઈ શકો છો પેનની સાઈડ ચોખ્ખી નીકળે છે. પેનથી શીરો રેડી છે. આપણું ઘી બી છૂટું પડવા માંડ્યું છે. તમે જોઈ રહ્યા છો.
તો આપણો સૂજીનો શીરો રેડી છે. તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો આપણો સૂજીનો શીરો તૈયાર છે. તો આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી અને બદામથી અને કેસરથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો તમને મારી આ રેસીપી ગમે તો જરૂરથી ટ્રાય કરજો અને તમારા કમેન્ટ્સ મને જરૂરથી જણાવજો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ માય ચેનલ અને સાઈડમાં રહેલ બેલ બટન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી તરત જ પહોંચે. અને જે મિત્રો પહેલીવાર મારી ચેનલ પર આવ્યા હોય તેઓનું ખૂબ ખૂબ સ્વાગત છે મિતાસ કિચનમાં. તો મિત્રો સોજીનો શીરો તૈયાર છે. આપણે એને બદામ અને કેસર વડે ગાર્નિશ કરી લીધો છે. આપણે તુલસી પત્તું પણ મૂક્યું છે. આપણે સત્યનારાયણની કથામાં જે શીરો બનાવીએ છીએ સોજીનો, આપણે સેમ રીતે બનાવ્યો છે. So thank you for watching my video. See you next time with new recipe. Bye bye. Take care.